માતાજી મિત્રો, હું છું અનિરુદ્ધ ધાંધલ, મિત્ર સેવા ગ્રુપ મેમ્બર। તો મિત્રો, તમે લોકો જોઈ રહ્યા છો અમારી મિત્ર સેવા ગ્રુપ ચેનલને। જેમ કે અમે આવા અવારનવાર બટુક ભોજનના આયોજન કરીએ છીએ અને નાના નાના બાળકોને જમાડીએ છીએ। તો મિત્રો, આજે આપણે એવા બાળકોની મુલાકાત લઈશું જે ગરીબ વર્ગના છે અને મજૂર વર્ગના છે। તો મિત્રો, એવા બાળકોને આજે અમે ઘૂઘરાનો નાસ્તો કરાવીશું। તો ચાલો મિત્રો, એક નાનકડી ભેટથી બાળકોને કેટલી ખુશી મળે છે તેનો અનુભવ કરીએ।
મિત્રો મારી તમને ખાસ વિનંતી છે કે અમારી આ મિત્ર સેવા ગ્રુપ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તાકી અમારી ચેનલ આગળ વધે અને અમે અનેક ગરીબ પરિવારની મદદ કરી શકીએ. આ ચેનલ બનાવવાનો અમારો એક જ હેતુ છે, આમાં જે પણ કાંઈ ઇન્કમ થશે તે બધી ગરીબ પરિવારમાં જ વાપરવામાં આવશે. ધન્યવાદ.